विद्यार्थी मित्रों, एक बार फरी थी विमला विद्यालय ना ई क्लासरूम नी अंदर आप सबनु स्वागत करू छू। विद्यार्थी मित्रों, आजे आपणे धोरण सात अने विषय गुजराती अने पाठ चौथो जेनु नाम छे बे खानानो परिग्रह। तो आजे आपणे आ बे खानानो परिग्रह विषे वात करवानी छे। विद्यार्थी मित्रों, तमे गांधीजीनुं नाम तो सांभळ्युं ज हशे कि महात्मा गांधीनुं जीवन केवुं हतुं। तो अहीं एमनो ज एक प्रसंग वर्णन आपवामां आव्यो छे। हवे आपणे लेखिका परिचय मेळवीए। तो बे खानानो परिग्रह ए प्रसंग वर्णन छे जेमां महात्मा गांधीजीनो जीवन प्रसंग मुकवामां आवेल छे। आना लेखिका छे मनुबेन गांधी, जेओने तमे फोटो में जोई शको छो। विद्यार्थी मित्रों, अगाउ पण मैं तमने वात करी हती के कोई गद्य होय अने गद्य ज्यारे कोई पुरुष लखतो होय तो एने लेखक कहेवामां आवे छे, अने ज्यारे गद्य कोई स्त्री लखती होय, कोई महिला लखती होय तो एने लेखिका कहेवामां आवे छे। मनुबेन गांधी ए गांधीजीना पौत्री हता, एटले के एमना पुत्रनी पुत्री कहेवाय। मनुबेन गांधी ए गांधीजी जोड़े ज रहता हता अने एमने एमना दादा साथे घणो बधो समय विताव्यो हतो अने पोते पण गांधीजीना कार्योथी प्रभावित थईने ए पोते पण एमना ज विचारों अपनाव्या हता। एमनु जन्मस्थळ हतु कराची। कराची विद्यार्थी मित्रों पाकिस्तानमां अत्यारे आवेलू छे, परंतु पहला तो भारत अने पाकिस्तान एवं कहीं हतु नहीं, आ देश हिंदुस्तान कहेवातो। अने पछी 1948 नी अंदर भारत पाकिस्तान एम बे भाग में वहेंचाई गयुं आपणुं हिंदुस्तान, अने कराची पछी पाकिस्तान में जतुं रह्युं। मनुबेनना जाणीता पुस्तको विराट दर्शन, बापू मारी माँ एमना जाणीता पुस्तको छे। बापू शब्द एटले के गांधीजी बापू विषे अहीं वात करवामां आवी छे। अने गांधीजी बापूनुं समग्र जीवन तो तमने बधाने खबर छे। हवे आपणे वात करीए पाठनी। तो ईस्वीसन 1947 नी 30 मार्चना रोज पूज्य बापूजी ने नोआखली ने बिहारना यज्ञमां जंपलाव्या पछी पहेल वहेलू ज लॉर्ड माउंटबेटन ने मळवा जवानुं थयुं। वाइसरॉय तो पूज्य बापूजी ने विमानमां मळवा बोलावेला, पण जे वाहनमां करोड़ों गरीबों मुसाफरी न करी शके तेमां माराथी केम बेसाय एम कही तेमणे तेनो इनकार कर्यो। विद्यार्थी मित्रों, गांधीजी पण एक राजकीय नेता ज हता के एमने पण बेसवानी तको मळती विमाननी अंदर, स्पेशल ट्रेननी अंदर, परंतु एमना विचारो एटला बधा उन्नत हता के एवुं विचारता के ज्यार सुधी मारो देश, मारा देशवासीओ ज्यार सुधी एरोप्लेनमां नहीं बेसे, स्पेशल ट्रेननो लाभ नहीं ले त्या सुधी
तो हूँ पण एनो लाभ लऊं नहीं। आवा विचारों तमने अत्यारना राजकारणीओ होय नेताओ होय एमना विषे तमने जोवा मळता नथी के भले कोई गरीब माणस होय ए रेलवे में बेसी ना शके के प्लेन में बेसी ना शके पण पोते પોતાના માટે સ્પેશિયલ હેલિકોપ્ટરની વ્યવસ્થા પણ કરાવે છે। તો અત્યારના જે આપણા પોલિટિશિયન છે એમની અંદર ખરેખર એમને ગાંધીજીના વિચારો અપનાવવાની જરૂર છે। અને ટ્રેનમાં પણ હું તો મારું કામ સારી રીતે કરી લઉં છું એટલે હું તો આગ ગાડીમાં જ આવીશ એવો નિશ્ચય કર્યો। નિશ્ચય કરવો એટલે કે નિર્ણય કરવો। ગરમી અસહ્ય હતી, અસહ્ય એટલે કે ખૂબ વધારે। 24 કલાકનો રસ્તો હતો, વળી સ્ટેશને આ પરમ પિતાના દર્શન કરવા હજારોની મેદની જામતી। મેદની એટલે કે સંખ્યા, કે ઘણા બધા લોકો જ્યારે ભેગા થાય ભીડ પણ એને કહેવાય। છતાં કંઈ પણ તકલીફની એમને ક્યાં ખેવના હતી। એમણે મને બોલાવીને કહ્યું, તકલીફની એમણે ક્યાં ખેવના હતી। ખેવના એટલે વિદ્યાર્થી મિત્રો ચિંતા। એમને મન તો સુખ કે દુઃખ બધું એક સમાન હતું। આ યજ્ઞમાં તું એકલી જ મારી સાથે છો એટલે દિલ્હીમાં હું પહેલ વહેલો જાઉં છું। યજ્ઞમાં યજ્ઞ એટલે અહીંયા એ અર્થમાં દર્શાવેલો શબ્દ છે કે કોઈ સારું કામ કરવામાં। તો બાપુ મનુબેન ગાંધીને કહે છે કે તું કે આ યજ્ઞમાં એટલે કે આ સારા કામમાં તું એકલી જ મારી સાથે છો એટલે દિલ્હીમાં હું પહેલો વહેલો જાઉં છું। મેં નોઆખલી જતાં જ નિશ્ચય કર્યો હતો કે ત્યાં જ કરવું અને અથવા મરવું અને સાથીઓને છૂટા કરવા। પણ તને આ મારા યજ્ઞમાં ભાગીદાર બનવા માટે મેં રજા આપી, તું સાથે જ રહી એટલે જેમ નોઆખલીમાં બધાને છોડીને આવ્યો તેમજ અહીં બિહારમાં પણ બાકી દેવપ્રકાશ હુન્નર વગેરે છે તે અને મૃદુલાબહેન રહેશે। મૃદુલાબહેન મારા વતી બધું જ સંભાળશે અને કામ કરશે, પણ તને છોડીને કેમ જવાય એ તું પણ નહીં ઈચ્છે એટલે તારે મારી સાથે આવવાનું રહ્યું। ઓછામાં ઓછો સામાન અને નાનામાં નાનો ત્રીજા વર્ગનો ડબ્બો પસંદ કરવાનો પણ જોજે, આમાં તારી ખૂબ કસોટી છે હો બાપુ। મનુબેન ગાંધીને પોતાની સાથે લઈ જાય છે, એમને કહે છે કે બીજા લોકો તો રહી જશે પણ તને કેમ ફાવશે મારા વગર, એટલે કે હું તને મારી સાથે લઈ જાઉં છું અને તને પણ મારા વગર ગમશે નહીં। એટલે આપણે રેલવેનો સૌથી નાનામાં નાનો જે ડબ્બો હોય એ પસંદ કરવાનો છે અને જરૂરિયાત પૂરતા જ કપડાં લેવાના છે। અને એવું પણ કહ્યું કે એમાં તારી ખૂબ જ કસોટી છે હો કસોટી એટલે કે પરીક્ષા। ઘણીવાર ભગવાન પણ આપણી કસોટી લેતો હોય છે કે આપણા જીવનમાં તકલીફો આવે, મુસીબતો આવે અને એ જ આપણી પરીક્ષા છે। કારણ કે વિદ્યાર્થી મિત્રો, સોનું જ્યારે અગ્નિ ભઠ્ઠીમાં જ્યારે તપે છે ત્યારે જ એના કિંમતમાં એના મૂલ્યમાં વધારો થાય છે। માટે આપણે પણ મુસીબત સહન કરીશું, તકલીફોનો સામનો કરીશું તો જ આપણે પણ સોનાની જેમ ચળકતા બનીશું।
मैं सामान तो ओछा में ओछो लीधो पण स्टेशने स्टेशने पूज्य बापूजी दर्शनार्थीओनी एटली भीड़ जामशे कि घड़िए एमने आराम नहीं मळे। घड़िए एटले के थोड़ा समय माटे पण एमने आराम नहीं मळे। वळी फंड पण मारे गणवू पड़शे अने बधो ज अवाज आवशे। आम विचारीने मैं बे खानावाळो डब्बो पसंद कर्यो। एक में सामान रखाव्यो अने बीजा में पूज्य बापूजी ने सुवा बेसवानू राख्यू। मनुबेन गांधी कहे छे के घणा बधा लोको बापू ने जोवा माटे आवशे, कारण के बापू ए कई सामान्य माणस हता नहीं, पोते राष्ट्रपिता हता। अने ए सिवाय पण मारे फंड एटले के जे सहाय माटे जे पैसा छे एनी गणतरी पण करवी पड़शे, तो अने रसोई पण बनावानी पड़शे मारे, तो बधुं ज एक डब्बा में फावशे नहीं। अने हूँ आ बधुं करीश तो पछी बापूने आराम मळशे नहीं अने बापूने सुवामां पण तकलीफ पड़शे, એવું એમણે વિચાર્યું। પટનાથી દિલ્હી જતી ટ્રેન સવારે 9:30 વાગે ઉપડે। બાપુજી અને હું 9:25 વાગે સ્ટેશને આવ્યા। લોકોની ભીડ અસહ હતી પણ અમે ચડી ગયા। બાપુજી તો એક એક મિનિટનો સદુપયોગ કરનારા, સદુપયોગ એટલે કે સદઉપયોગ, સારો ઉપયોગ કરવાવાળા, એટલે 5 મિનિટમાં ફંડ ઉઘરાવી નાખ્યો। 9:30 વાગે ટ્રેન ચાલી। ગરમીના દિવસોમાં બાપુજી બપોરનું ભોજન 10 વાગે લેતા। હું બીજા ખાનામાં જઈ સામાન ખોલી પૂજ્ય બાપુજી માટે ખાવાનું તૈયાર કરવા ગઈ। થોડી વારે પૂજ્ય બાપુજીવાળા ખાનામાં આવી। બાપુજી તો લખવામાં પડ્યા હતા। મને પૂછ્યું ક્યાં હતી, તો મનુબેનને કહ્યું કે અહીં ખાવાનું તૈયાર કરતી હતી। મનુબેને શું કીધું કે ખાવાનું તૈયાર કરતી હતી। તેમણે મને બારીએથી બહાર નજર નાખી જોવાનું કહ્યું। મને પણ જરાક ભાન આવી ગયું કે કંઈક મારી ભૂલ થઈ લાગે છે। મેં બહાર જોયું તો લોકો લટકતા હતા। મને મીઠો ઠપકો મળ્યો, એટલે કે બાપુજીએ એમને પ્રેમથી એમને સમજાવ્યું કે જો બહાર તને આટલી ભીડ દેખાય છે, લોકો લટકે છે ટ્રેનની ટ્રેનનો દરવાજો પકડીને, અને તે બે ડબ્બા પસંદ કર્યા, એવી રીતે બાપુએ એમને મીઠો ઠપકો આપ્યો। આ બીજા ખાનાનું તે કહ્યું હતું? હા બાપુજી, હું અહીં જ બધું કામકાજ કરું, સ્ટવ પર દૂધ ગરમ કરું, વાસણો સાફ કરું। સ્ટવ એટલે વિદ્યાર્થી મિત્રો સગડી, તેથી આપને તકલીફ પડશે એમ જાણી મેં બીજા ખાનામાં કહ્યું। કેવો લૂલો બચાવ કરે છે! લૂલો બચાવ એટલે કે એકતરફી બચાવ, આંધળો પ્રેમ ત્યાંનું નામ, આંધળો પ્રેમ, લવ ઇઝ બ્લાઇન્ડ। તને ખબર છે મને એરોપ્લેન ઉપરાંત સ્પેશિયલ ટ્રેનનું તકલીફ ન પડે માટે કહેવામાં આવેલ એક સ્પેશિયલ ટ્રેન પાછળ કેટલી ગાડીઓ રોકાય અને કેટલા હજારનું ખર્ચ થઈ પડે એ મને કેમ પોસાય? વિદ્યાર્થી મિત્રો, તમે ગાંધીજીના વિચારો તો જુઓ। અત્યારના એક પણ રાજકારણી હોય કે નેતા હોય, એમની અંદર બાપુના વિચારો છે નહીં। હું તો લોભીઓ રહ્યો
ते आजे तो वधारानुं खानुं मांग्युं पण सलून मांग्युं होत तो ते पण मळत पण ते तने शोभत के सलून એટલે કે આપણે કહીએ છીએ ને કે ભાઈ તૈયાર થવા માટે જે સાધન સામગ્રી હોય ડબ્બાની અંદર એને શું કહેવાય સલૂન. લોકો વાળ કપાવવા જાય છે એની જગ્યા એ જગ્યાને પણ શું કહેવામાં આવે છે સલૂન. એટલે તે બીજું ખાનું લીધું તું આ બધું મારા ઉપરના અત્યંત પ્રેમને વશ થઈને કરે છે પણ મારે તો તને ઊંચે ચડાવવી છે. બાપુએ કીધું કે આ બધું તે એટલા માટે કર્યું કારણ કે તને મારા ઉપર આંધળો પ્રેમ છે, તું મારા પ્રેમને વશ થઈ ગઈ છે. એટલે કે એક મોહ છે, આ બધું શું છે, એક પ્રકારની મોહ માયા મમતા કહેવામાં આવે છે કે તને મારી ચિંતા છે એટલે તે આ બધું કર્યું. પણ બેટા મારે તો તને ઘણી ઊંચે ચડાવવી છે એટલે કે મારે તને ખૂબ આગળ વધારવી છે, આગળ લઈ જવી છે, નીચે નથી પછડાડવી. એ તારે સમજવું જોઈએ અને સમજી હો તો હું તને કહી રહ્યો છું તે ન પડવા જોઈએ. હવે એનું પ્રાયશ્ચિત એ જ કે તું બધો સામાન અહીં ખસેડી લે અને આગળનું સ્ટેશન આવે ત્યારે સ્ટેશન માસ્તરને મારી પાસે બોલાવજે. એમને એમની પપૌત્રીને કહ્યું કે બેટા મારે તને આગળ લઈ જવી છે, મારે તને નીચે પછાડવી નથી. એટલે કે લોકો પણ મનુબેન ગાંધીને એક આદર્શ વ્યક્તિ, એક આદર્શ નારી તરીકે એમને ઓળખે. એટલે હવે તો તારે પ્રાયશ્ચિત કરવું રહ્યું. વિદ્યાર્થી મિત્રો, આપણાથી જાણતા અજાણતા ખરાબ કર્મ એટલે કે પાપ થઈ જતા હોય છે, પરંતુ આપણને એનું સમયસર ભાન પણ થવું જોઈએ. આપણે આપણી ભૂલ સ્વીકારવી જોઈએ અને એનું પ્રાયશ્ચિત કરવું જોઈએ કે હવે શું થઈ, હવે એનું શું બની શકે એ આપણે જાણવું જોઈએ. તો બાપુએ મનુબેન ગાંધીને પ્રાયશ્ચિત રૂપે કહ્યું કે તું બધો સામાન હવે અહીં ખસેડી લે એક જ ડબ્બામાં અને આગળનું સ્ટેશન આવે ત્યારે સ્ટેશન માસ્તરને મારી પાસે બોલાવજે. હું તો થરથર કાંપતી હતી, સામાન તો ખસેડ્યો પણ મને પૂજ્ય બાપુજીની ચિંતા થતી હતી કે હવે કેમ થશે. થરથર કાંપવું એટલે કે ધ્રુજવું, કે ભલે ઠપકો મીઠો હતો છતાં પણ મનુબેન ગાંધીને થોડું લાગી આવ્યું હતું. ઘણીવાર આપણને આપણા કર્મ ઉપર દુઃખ થતું હોય છે કે ભલે ભૂલ નાની હોય પણ આપણને આપણી નજરમાં એ ભૂલ મોટી પણ હોય છે તો એનું દુઃખ, સામાન્ય રીતે એનું દુઃખ થાય છે. ઘણી વખત આવી નાની ભૂલ ભલે બીજાની હોય પણ એ પોતાની જ ગણે અને એકાદ ટંક ખાવાનું પણ છોડે, એ મોટી ચિંતા હતી કે ભૂલો ભલે કોઈ બીજાની હોય પણ બાપુ એક ટંક એટલે કે એક ટાઈમનું જમવાનું છોડી દે, અને એ એમને મોટી ચિંતા હતી. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની અંદર આપણે આટલા સુધી રાખીએ છીએ અને બીજા પાઠમાં આગળનો અભ્યાસ કરીશું. નમસ્તે.